કાલે જેનીને કેવિનને નાસ્તામાં આપવી છે ફ્રેન્ચ ફ્રાઈઝ, તો એની તૈયારી કરું છું. જે અગાઉથી થોડી ઘણી તૈયારી કરી અને સ્ટોર કરી શકાય એ રીતે બનાવું છું. અને એકદમ મસ્ત જે આપણે બહારથી લાવીએ ને એવી જ મને એ રીતે હું બનાવું છું. તો આ જો 3 મોટી સાઈઝના બટેટા લીધા છે, તો એની ચિપ્સ કરી લઈશ. બતાવીશ હમણાં હું કેવી ચિપ્સ કરીને. જો આ રીતની મેં ચિપ્સ કરી લીધી છે, લાંબી લાંબી. 3 બટેટાની ઘણી બધી થઈ. અને હવે આને હું આગળની પ્રોસેસ કરીશ, શું કરવાની છે ને બતાવીશ તમને, તો આગળ જોતા રહેજો. હવે આ ચિપ્સને આપણે 4 થી 5 વખત ધોઈ નાખવાની છે, જ્યાં સુધી આમાંથી જે સફેદ પાણી નીકળે ને, નીકળતું બંધ થાય ને, જો આ સફેદ થઈ ગયું છે એવું પાણી નીકળતું બંધ થાય અને ચોખ્ખું પાણી રહી ત્યાં સુધી આને ધોવાની છે 4 થી 5 વખત. તો ચાલો આ ધોઈ લઉં. આને મેં 4 વખત ધોઈ લીધી છે. અને જો છે ને હવે એકદમ ચોખ્ખું પાણી. તો હવે આને આપણે બોઇલ કરવાની છે, બાફવાની છે થોડી થોડી. તો ચલો એ પ્રોસેસ કરી લઈએ. હવે પાણી ગરમ મૂકી દીધું છે, એમાં આપણે 1 ચમચી મીઠું નાખી દઈશું, એટલે ચિપ્સ અંદરથી મોળી ના લાગે. ઉકળે પછી જ આપણે આમાં ચિપ્સ નાખીશું. પાણી ઉકળી ગયું છે, હવે આપણે ચિપ્સ નાખી દઈશું. આને આપણે એકદમ બાફવાની નથી, માત્ર 3 થી 4 મિનિટ માટે આને થોડીક ઉકાળવાની છે બસ. એનાથી આ ચિપ્સ જ્યારે આપણે ફ્રાય કરશું ને એટલે એકદમ માવેદાર બનશે, અંદરથી એકદમ માવેદાર અને બહારથી ક્રિસ્પી. આ 2-4 મિનિટ થઈ જાય ને ઉકળી જાય એટલે આપણે કાઢી લઈશું. જો સરસ ઉકળી ગઈ છે, બસ આટલી જ આને થાવા દેવાની 3 થી 4 મિનિટ. આને કાઢી લઈશું આપણે. તો આને આપણે આ રીતે જ રહેવા દેશું ઠંડી થાય ત્યાં સુધી. અને આ રીતે તમારે જાળીમાં ના રાખવી હોય તો કપડા ઉપર પણ રાખી શકો. તો હવે આ થોડીક ઠંડી થઈ જાય પછી આપણે આગળ શું કરવાનું છે એ કહીશ. ચિપ્સ ઠંડી થઈ ગઈ છે, હવે આપણે બાઉલમાં લઈ લઈશું. ડ્રાય પણ થઈ ગઈ અને ઠંડી પણ થઈ ગઈ છે. અને તો હવે આપણે આમાં 2 ચમચી કોર્નફ્લોર નાખી દઈશું. કોર્નફ્લોર ન હોય તો મેંદો નાખી દેવાનો. મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. આને આપણે મિક્સ કરી લઈશું આ રીતે. આમાં તમારે આ સમયે મરીનો પાવડર કે ચીલી ફ્લેક્સ નાખવા હોય તો એ પણ નખાય, પણ હું આ ફ્રાય થઈ જાય ને પછી ઉપરથી મરીનો પાવડર નાખીશ. ચીલી ફ્લેક્સ નાખતી હોઉં છું પણ આજે મારે નથી નાખવા. સરસ આનું કોટિંગ થઈ જાય ને બધી ચિપ્સ ઉપર એ રીતે મિક્સ કરી લઈશું. જો સરસ કોટિંગ થઈ ગયું છે કોર્નફ્લોરનું. તો હવે આને એરટાઈટ ડબ્બામાં અથવા કોઈ પણ પ્લાસ્ટિક બેગમાં કે આ રીતે ઢાંકીને તમે ફ્રીજમાં રાખી શકો. અને જ્યારે પણ તમારે જરૂર પડે ત્યારે આમાંથી ફ્રાય કરી શકો.